નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં? ફરીવાર વિદ્યાર્થી મિત્રો, તો હું તમારા બધાનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલની અંદર. હું છું મિસ્ટર કે અને આજે તમારી સમક્ષ એક સરસ મજાનો ટોપિક લઈને આવ્યો છું. વિદ્યાર્થી મિત્રો, આ જે ટોપિક છે એ તમારા બોર્ડની એક્ઝામમાં, કોમ્પિટિટિવ એક્ઝામમાં, ટેટ ટાટ છે, અમુક સ્પર્ધાકીય એક્ઝામ આવતી હોય એ બધાની અંદર છે અગત્યનો ભાગ ભજવતો હોય છે. તો આ વિડીયોને તમે એન્ડ સુધી જોજો, તમને ઘણું બધું જાણવા મળશે. તો શરૂ કરીએ આપણે આજનો વિડીયો. જો વિદ્યાર્થી મિત્રો, આજનો જે વિડીયો છે એ શેના પર છે? આર્ટિકલ. વિદ્યાર્થી મિત્રો, આર્ટિકલ છે એ ઘણા બધા પ્રકારના હોય, બરાબર? હવે આર્ટિકલનો ઉપયોગ આપણે ક્યાં કયા આર્ટિકલનો ઉપયોગ કરવો એ પહેલા કહી દઈએ, કેટલા આર્ટિકલ એ તમને કહી દઈએ. તો સમજો, જનરલી આર્ટિકલ છે ત્રણ પ્રકારના હોય, એક અ, એન અને ધ. વિદ્યાર્થી મિત્રો, આને અ વચ્ચે એ નામ છે, સમજો. ખાસ પ્રોનાઉન્સિએશન છે સ્પષ્ટ થવું જોઈએ. આને શું વંચાશે? અ, એન એન્ડ ધ. ખબર પડી? ધ પણ વાંચી શકો તમે. ખ્યાલ? ત્રણ આર્ટિકલ છે, એ, અ, એન એન્ડ ધ, બરાબર? હવે આર્ટિકલના મુખ્ય બે પ્રકારો છે વિદ્યાર્થી મિત્રો. એક તો અનિશ્ચિત આર્ટિકલ. કે આવે અનિશ્ચિત આર્ટિકલ? એ અને એન. અને નિશ્ચિત આર્ટિકલ ક્યાં આવે? કયો આવે? એક જ નિશ્ચિત આર્ટિકલ છે, ધ. ખ્યાલ આવ્યો? તો સાહેબ, અનિશ્ચિત આર્ટિકલ ક્યાં વાપરવો, નિશ્ચિત આર્ટિકલ ક્યાં વાપરવો, એનું નોલેજ છે તમને હોવું જોઈએ. તમે ગમે ત્યાં ગમે આર્ટિકલ વાપરીને વ્યા હોય ના ચાલે, એનો પણ રૂલ્સ હોય. ખ્યાલ આવ્યો તમને? તો એ રૂલ્સ છે હું તમને આજે શીખવાડવાનો છું. તો તમે મારી સાથે શીખી લો. આજે આપણે પહેલા શીખીએ અનિશ્ચિત આર્ટિકલ કહેવાય કોને, એના રૂલ્સ શું છે, એ બધા નિયમો આપણે તમને શીખવાડીશું. તો ધ્યાન. અનિશ્ચિત આર્ટિકલ શીખ્યા છે. દરેક સામાન્ય નામની આગળ આર્ટિકલ એ અને એન વપરાય. દરેક સામાન્ય નામ એટલે જેમ કે બોય છે, ગર્લ છે, બરોબર છે વિદ્યાર્થી મિત્રો, ફાઇલ છે, એ બધા સામાન્ય નામ થયા. તો એની આગળ આર્ટિકલ એ અથવા એન વાપરી શકાય. ખ્યાલ આવ્યો? આ તમને ખાલી જસ્ટ તમને આ પૂરું ધારણા બાંધું છું. હવે એ અને એન છે પાછા સ્પેસિફાઈ કઈ રીતે વપરાશે એ હું તમને કહેવાનો જ છું. ખ્યાલ આવ્યો તમને? જોવાનો. એ અને એન ગણી શકાય તેવા એકવચન નામ આગળ જ વપરાય છે. ફક્ત ને ફક્ત વિદ્યાર્થી મિત્રો આ ખાસ સમજો. તમે જે ડુઇઝ ડાયરેક્ટેડ કરો છો એની અંદર પણ આ બહુ જ અગત્યનો ભાગ ભજવે છે આર્ટિકલ. ખ્યાલ આવ્યો? ધીસ ઇઝ અ લેડી એવું લખેલું હોય, આ એક સ્ત્રી છે, તો એનું બહુવચન તમારે કરો ને તમારે, તો શું થાય? ધીસ નું થઈ જાય ધોઝ, સોરી ધીઝ આર લેડીઝ. અ છે નીકળી જાય. શા માટે? અહીં કીધું જો આ ફક્ત ગણી શકાય તેવા એકવચન નામની આગળ જ વપરાય છે. ખાસ સમજો વિદ્યાર્થી મિત્રો. ખ્યાલ આવ્યો? અ અને એન આર્ટિકલ છે ગણી શકાય તેવા એકવચન નામની આગળ જ વપરાય છે. એ અને એન સ્પેલિંગ ના ઉચ્ચાર પ્રમાણે વપરાય છે. હવે જો કે હવે નોખા પડશે કે એ ક્યાં વાપરવો અને એન ક્યાં વાપરવો. ખ્યાલ આવ્યો? સ્પેલિંગ નો ઉચ્ચાર પ્રમાણે. જો યાદ રાખો, એ ઉચ્ચાર કીધો, સ્પેલિંગ ની શરૂઆત નથી કીધી. સ્પેલિંગ નો ઉચ્ચાર એટલે તમે જે બોલો છો એનું પ્રોનાઉન્સિએશન કયા અક્ષરથી થાય છે એ સમજો ખાસ. જો એ પેલા રૂલ્સ આપણે શીખીએ. જો સ્પેલિંગ નો ઉચ્ચાર વ્યંજનથી થતો હોય તો તેની આગળ એ વપરાય છે. ખ્યાલ આવે વિદ્યાર્થી મિત્રો? શું કીધું? જો સ્પેલિંગ નો ઉચ્ચાર, સમજો ખાસ, સ્પેલિંગ નો ઉચ્ચાર જો સ્વરથી થતો, સોરી વ્યંજનથી થતો હોય તો એની આગળ આર્ટિકલ એ આવશે. સ્પેલિંગ નો ઉચ્ચાર કહું છું, સ્પેલિંગ નથી કહેતો, ખાસ સમજો. આમાં તમે બહુ મિસ્ટેક કરીને આવો છો કે ભાઈ સ્પેલિંગ નો ઉચ્ચાર નથી જોતા, સ્પેલિંગ જોઈને આવો છો, માર્ક જતા. ખ્યાલ આવ્યો તમને? જોય બોય, સ્પેલિંગ ભલે બી થી શરૂઆત થી, વ્યંજન જ છે. જો કે સ્વર કેટલા તમને ખબર જ છે. સ્વર કેટલા છે? 5. એ, ઈ, આઈ, ઓ અને યુ. આ 5 સ્વર છે. એ બાકીના બધા જે મૂળાક્ષરો વિધાય એને શું કહેવાય? વ્યંજન. જો બોય આવ્યું તો આપણે સ્પેલિંગ જ જોવાનો, ઉચ્ચાર જોવાનો છે. બોય બ ઉપરથી. આ બ માં ત્યાં આવે છે સ્વર નહીં. કયો આર્ટિકલ વપરાય છે અહીંયા? અ બોય. ખ્યાલ આવ્યો? કેટ શું આવશે? અ કેટ. ડોગ, યસ, અ ડોગ. ગર્લ તો અ ગર્લ. બુક તો અ બુક. પેન તો અ પેન. ખ્યાલ આવ્યો? આ આર્ટિકલ એ ક્યાં વાપરવો એ તમને કહી દીધું. જો સ્પેલિંગ નો ઉચ્ચાર વ્યંજનથી થતો હોય તો એની આગળ ફક્ત ને ફક્ત આર્ટિકલ એ વપરાશે. ઇઝ ઇટ ક્લિયર વિદ્યાર્થી મિત્રો? ચાલો એન ક્યાં વપરાય એ તમને આ સાથે સાથે શીખવાડી દઈએ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે
અ આર્ટિકલ ક્યાં વાપરવું એ તો જોઈએ. હવે આપણે એન આર્ટિકલ ક્યાં વાપરવું એ જોઈએ. જો ખાસ સમજો, જો સ્પેલિંગ નો ઉચ્ચાર સ્વરથી થતો, જો ખાસ સમજો, જો સ્પેલિંગ નો ઉચ્ચાર સ્વરથી થતો હોય, આ હું શબ્દ તમને શીખવાડું છું, ખાસ ધ્યાન આપજો, ફોકસ કરજો એની ઉપર. જો સ્પેલિંગ નો ઉચ્ચાર સ્વરથી થતો હોય તો આર્ટિકલ એન વપરાય છે. સ્પેલિંગ ની શરૂઆત ને હજી કહું છું, સ્પેલિંગ ની શરૂઆત વિશે આપણે કાંઈ જોવાનું નથી, સ્પેલિંગ નો ઉચ્ચાર ક્યાંથી થાય છે ને એ જોવાનું. ખ્યાલ આવ્યો? આનું ઉદાહરણ તમને આપું. એપલ, એપલ માં એ આવે છે, આપણે જે બોલી છે એપલ કરી, તો એ એમ બોલી છે ને, તો કયો આર્ટિકલ આવશે ત્યાં? યસ, એન આર્ટિકલ. અમ્પાયર, અ આવે છે તો શું આવશે? એન અમ્પાયર. ઓરેન્જ, ઓરેન્જ માં ઓ આવ્યો, જો શું આવશે? એન ઓરેન્જ. ઇંગ્લિશ, ઈ શું આવશે? એન ઇંગ્લિશ. બરાબર છે? પાય ઇંગ્લિશ ટીચર કરવાનું, સોરી, ઇંગ્લિશ ટીચર. કારણ કે જે ભાષા છે, ભાષાની આગળ ધ આર્ટિકલ વપરાય, આપણે તમને સમજાવીશું. હવે અમુક અટપટા ઉદાહરણ છે તમને દેખાડી. જો ખાસ સમજો વિદ્યાર્થી મિત્રો, તમે કહેતા હતા ને કે આમ થોડું હોય, જો અહીંયા સ્પેલિંગ ની શરૂઆત ક્યાં થઈ ગઈ? જો યુ, તો તમે એમ કહે સાહેબ આ તો સ્વર છે, વાહ ભાઈ વાહ, એન આર્ટિકલ મૂકી દો. પણ નહીં, મેં તમને શું શીખવાડ્યું છે કે જો સ્પેલિંગ નો ઉચ્ચાર છે એ સ્વરથી થાય તો એન આવે, અને જો વ્યંજન થી થાય તો આર્ટિકલ. હવે આનો ઉચ્ચાર કરો, યુ, યુનિટ. ખ્યાલ આવ્યો? હે, સમજાય છે? શું આવશે આની અંદર? યો આવ્યો, તો યો છે વિદ્યાર્થી મિત્રો શું છે? વ્યંજન છે, તો અહીં શું આવશે? અ યુનિટ. યુનિફોર્મ, યુનિફોર્મ માં યુ આવે છે. ખ્યાલ આવ્યો? ખ્યાલ આવ્યો છે વિદ્યાર્થી મિત્રો? શું આવશે? યો છે ને, યો આવ્યો, જો યો એટલે વાય થાય. તમે ખ્યાલ આવ્યો? તમે યાનો શું કરો? વાય, તો શું આવશે? યુનિફોર્મ. સમજો ને, આપવા જ છે. હવે આને શું વાંચો તમે? હવર. તમે હરણિયાનો આવી જાય, સ્પેલિંગ નો ઉચ્ચાર કરશો તો હવર વચાય, પણ એનો ઉચ્ચાર છે ને અવર વચાય. શું વચાય? અ આવ્યો એટલે એન આવે. જો અહીં તો તમે એમ કહો છો સ્પેલિંગ તો ખ્યાલ આવ્યો તમને? હા, એવી રીતે ઓનેસ્ટ વચાય. શું વચાય? ઓનેસ્ટ. એનો છે ઓનેસ્ટ મેન લખજો, સોરી, ઓનેસ્ટ મેન, પ્રામાણિક માણસ. ખ્યાલ આવે છે વિદ્યાર્થી મિત્રો? બસ, તો આવી રીતે હોય. હવે ધ આર્ટિકલ આર શીખવીએ. ધ આર્ટિકલ શું છે, ક્યાં વપરાય? જો ખાસ નિયમ શીખજો પેલા. કોઈ પણ એક કે એક કરતા વધારે વસ્તુ હોય, વ્યક્તિ હોય, સ્થળ હોય, પ્રાણી હોય કે કોઈ બાબતની ચોક્કસતા દર્શાવી હોય તો આર્ટિકલ એ વપરાય. પ્રાણી લઈએ તો આપણે એલિફન્ટ છે, તો એલિફન્ટને આપણે ધ એલિફન્ટ એમ કહેવાય. ખ્યાલ આવ્યો? સમજાય છે વિદ્યાર્થી મિત્રો? બીજો નિયમ શીખ લઈએ. ક્રમદર્શક સંખ્યા હોય, કોઈ પણ સંખ્યા હોય, 1 2 3 4 5, ધ ફર્સ્ટ, ધ સેકન્ડ, ધ 7. ખ્યાલ આવ્યો? સંખ્યા હોય, નદીઓ હોય તો ધ ગંગા, ધ યમુના. સમુદ્ર હોય, ધ પેસિફિક મહાસાગર હોય ને. પર્વતોની હારમાળા જેમ કે હિમાલય છે તો ધ હિમાલયા. ખંડોના નામ જેમ કે એશિયા છે. નામની આગળ ધ આર્ટિકલ વપરાય છે. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? આ મેં તમને આના રૂલ્સ શીખવાડ્યા. હજી આના 1 2 રૂલ્સ હજી છે, શીખો મારી સાથે. ખ્યાલ આપો વિદ્યાર્થી મિત્રો, ધ્યાન આપો. જો વિદ્યાર્થી મિત્રો, ધ આર્ટિકલ છે એ આગળ હજી એક નિયમ હતો, હું તમને શીખવાડી દઉં. સમાચાર પત્રો હોય, ધાર્મિક ગ્રંથો હોય, પ્રખ્યાત ઇમારતો હોય, સંયુક્ત રાષ્ટ્ર હોય, સંસ્થાના ટૂંકા નામ હોય, જ્ઞાતિ બતાવવી હોય, વિશેષણની આગળ કે દિશાઓના નામની આગળ આર્ટિકલ ધ વપરાય છે. વિદ્યાર્થી મિત્રો, અહીં કીધું સમાચાર પત્રો, દિવ્ય ભાસ્કર છે, સંદેશ છે, એ બધાના આગળ કયો આર્ટિકલ આવશે? ધ. ધાર્મિક ગ્રંથો જેમ કે આપણે મહાભારત છે, રામાયણ છે, કુરાન છે, બરાબર, એ બધાની આગળ ધ આર્ટિકલ આવે. ઇમારતો છે જેવી કે તાજમહેલ છે, બરાબર છે. સંયુક્ત રાષ્ટ્ર હોય, જે સંઘ હોય, કેમ કહેવાય. સંસ્થાના ટૂંકા નામ હોય, MBBS છે, આપણે અમુક મેથ્સ ડિપાર્ટમેન્ટ હોય તો આપણે અમુક સંસ્થાના નામ હોય, જેમ કે MSc, માસ્ટર ઓફ સાયન્સ, બરાબર. તો ટૂંકા નામની આગળ છે. જ્ઞાતિ બતાવવી હોય તો મારે વિશેષણ છે, જેમ કે જાડો, ઊંચો, ટૂંકો, બરાબર. એ બધા દિશા છે, એ બધાની આગળ છે આર્ટિકલ ધ વપરાય. જો મેં તમને અમુક ઉદાહરણ સાથે શીખવાડું છું વિદ્યાર્થી મિત્રો. આ હિમાલય છે, પર્વત છે ને, તો પર્વત હોય તો પર્વતની હારમાં આગળ કયો આર્ટિકલ આવે વિદ્યાર્થી મિત્રો? ધ. નિશ્ચિત આર્ટિકલ છે. નિશ્ચિત એટલે શું થાય કે એનું સ્થાન છે ફિક્સ હોય, એ બદલે નહીં. દુનિયામાં ફક્ત ને ફક્ત એક જ હોય. ખ્યાલ આવ્યો? તો દુનિયામાં જે વસ્તુ, કોઈ પણ વસ્તુ ફક્ત ને ફક્ત એક હોય તેની આગળ ધ આર્ટિકલ આવે. ખાસ સમજો વિદ્યાર્થી મિત્રો, ગંગા નદી છે, એક જ છે દુનિયામાં, છે ને એક?
હા તો કેવા આર્ટિકલ આવે ધ. યુરોપ ખંડ છે એક જ છે તો ધ. દિવ્ય ભાસ્કર સમાચાર પત્ર છે ને શું આવશે ધ. જાણે કીધું સમાચાર પત્ર હોય. પછી સૂર્ય સૂર્ય એક જ છે હા ધ આર્ટિકલ. મૂન ચંદ્ર એક છે તો કે હા. સ્ટાર તારાઓ એક છે તો કે હા. એમ ભલે ઘણા રહ્યા પણ એનું સ્થાન છે નામ છે બદલાશે તો નહીં. કોઈ પણ ગ્રહ હોય તો ગ્રહોના નામની આગળ પણ ધ આર્ટિકલ આવે છે. અહીંયા જો ટૂંકું નામ છે જો MBBS તો શું આવશે ધ MBBS. મહાભારત છે ને આપણે ધાર્મિક ગ્રંથો તો ધ મહાભારત. તાજમહલ કોઈ પણ આપણી ઇમારત છે યસ તો શું આવશે ધ ફર્સ્ટ. જો સંખ્યા હતી આપણે આની પહેલા નિયમ શીખ્યા એમ કોઈ પણ સંખ્યાને આપણે તમારે જણાવવી હોય તો ધ ફર્સ્ટ ધ સેકન્ડ ધ થર્ડ બરાબર. બિગેસ્ટ સુપરલેટિવ ડિગ્રી હોય વિદ્યાર્થી મિત્રો આ સુપરલેટિવ ડિગ્રી છે એની અંદર ખાસ છે તમને પૂછાતો હોય છે આર્ટિકલ તો આવશે ધ. ફેટ વિશેષણ જાડો તો એને આગળ આપણે લખ્યું ધ ફેટ. ઈસ્ટ દિશા છે તો ધ ઈસ્ટ. ખ્યાલ આવે વિદ્યાર્થી મિત્રો. આજે અમુક રૂલ્સ મેં તમને શીખવાડ્યા વિદ્યાર્થી મિત્રોને ખાસ સમજી લેજો. તમારી જે કોમ્પિટિટિવ એક્ઝામમાં છે તમને ખાસ બહુ પૂછાતા હોય છે. તો અમુક અપવાદ છે એ પણ પૂછાતા હોય. આમાં તમને ખ્યાલ હોય સાહેબ અહીંયા તો ઈસ્ટ છે પણ આ દિશા છે. તમે કહો સાહેબ સ્પેલિંગ નો ઉચ્ચાર તો ઈસ્ટ છે પણ હા દિશાની નામની આગળ આવે ધ આર્ટિકલ. એવું આપણે શીખ્યા છીએ જો ખાઈ જાવ ખોટો એટલે એવી રીતે કોઈ ગોટાળો ન થાય એનું ખાસ ધ્યાન રાખજો. ખ્યાલ આવે વિદ્યાર્થી મિત્રો. તો આ આર્ટિકલ હતા. આશા રાખું કે તમને સંપૂર્ણ માહિતી મળી છે. વિદ્યાર્થી મિત્રો તમે અમારી ચેનલ પર જે નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરી દેજો, લાઈક કરી દેજો, કમેન્ટ કરી દેજો. આપણે નવા ટોપિક સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી બાય બાય.